આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત સમગ્ર દેશમાં આઝાદી પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં પણ ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. રાપર તાલુકાનો તાલુકા કક્ષાનો સ્વતંત્ર દિન બેલા ગામે રિસોર્ટ ખાતે ઉજવવામાં આવ્યો હતો. તાલુકા મામલતદાર કે આર ચૌધરીના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, તો શાળાના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ દેશભક્તિનો સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યો હતો. પોલીસ પરેડ તથા ઇનામ વિતરણ અને સન્માન કાર્યક્રમ યોજાયો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન મામલતદાર કે આર ચૌધરીએ લોકોને ઉદબોધન કર્યું હતું તથા બેલા ગ્રામ પંચાયતને 5 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો, તેમજ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં PSI GB માજીરાણા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ કાનજીભાઈ ગોહિલ, બેલા સરપંચ હેતુભા વાઘેલા, કચ્છ જિલ્લા ખરીદ વેચાણ સંઘના વાઇસ ચેરમેન દશરથસિંહ વાઘેલા, બાંધકામ વિભાગના ભરત નાથાણી, વન વિભાગના રમેશભાઈ પરમાર, રાપર તાલુકા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ અર્જનભાઈ ડાંગર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અર્જનભાઈ ડાંગર દ્વારા કરવામાં આવ્યું હતું અને આભાર વિધિ બેલા હાઈસ્કૂલના આચાર્ય શ્રી અર્જનભાઈ પરમાર દ્વારા કરવામાં આવી હતી. તો રાપર મામલતદાર કચેરી ખાતે નાયબ મામલતદાર સામતભાઈ મકવાણાએ રાપર પોલીસ સ્ટેશન મથકે પોલીસ ઇન્સ્પેક્ટર VK ગઢવી PSI GG જાડેજાના હસ્તે, તાલુકા પંચાયત કચેરી ખાતે પ્રમુખ હમીરજી સોઢાએ, નગરપાલિકા ખાતે પ્રમુખ અમૃતબેન વાવિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.